હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી આયુર્વેદમાં। જો તમે આ ચેનલ પર નવા છો તો જરૂર નીચેનું લાલ બટન દબાવીને ગુજરાતી આયુર્વેદ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુની ઘંટી પણ દબાવો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં સ્વાસ્થ્ય સંબંધી વિડીયો જોઈ શકો। મિત્રો, આપણે આજના વિડીયોમાં અંજીર ખાવાના ફાયદા વિશે વાત કરીશું। મિત્રો, અંજીર આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે। તો હવે જાણીએ અંજીર આપણા સ્વાસ્થ્યને સુધારવામાં કેટલું મદદગાર છે। મિત્રો, જો તમારી કન્ઝ્યુમ સિસ્ટમ મજબૂત છે તો તમારે ક્યારેય સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે। રોગો સામે લડવાની ક્ષમતા તેના પર નિર્ભર કરે છે કે તમે કેટલી પૌષ્ટિક અને સંતુલિત ચીજોનું સેવન કરો છો। ફળોમાં એન્ટીઓક્સિડન્ટ તત્વ પ્રચુર માત્રામાં હોય છે, જે ઇન્ફેક્શન અને રોગો સામે લડવાની ક્ષમતા વધારે છે। એવું જ એક ફળ છે અંજીર। તેમાં કેલ્શિયમ અને લોહ તત્વ ભરપૂર માત્રામાં હોય છે। તે મગજને શાંત રાખે છે અને શરીરને આરામ આપે છે। ડાયાબિટીસમાં પણ અંજીર બહુ ઉપયોગી છે। અંજીરમાં આયર્ન અને કેલ્શિયમનું પ્રમાણ પુષ્કળ હોય છે, જેના કારણે એનિમિયામાં તેનાથી ફાયદો થાય છે। અંજીરમાં વિટામિન એ, B2, કેલ્શિયમ, આયર્ન, ફોસ્ફરસ, મેગ્નેઝ, સોડિયમ, પોટેશિયમ અને ક્લોરીન હોય છે। તેનું સેવન કરવાથી ડાયાબિટીસ, શરદી, તાવ, અસ્થમા અને અપચા જેવી તમામ ઉપાધિઓ દૂર થઈ જાય છે। અને હવે જાણીએ અંજીરના અન્ય ગુણો વિશે। નંબર 1, અંજીરમાં પોટેશિયમનો સારો સ્ત્રોત છે, જે બ્લડ પ્રેશર અને બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદગાર છે। નંબર 2, અંજીરમાં ફાઇબર હોય છે, જે વજનને સંતુલિત રાખે છે અને ઓબેસિટી ઓછી કરે છે। નંબર 3, સુકાયેલા અંજીરમાં ફેનોલ, ઓમેગા-6 હોય છે। નંબર 4, અંજીરમાં કેલ્શિયમની માત્રા વધુ હોવાને કારણે હાડકાં મજબૂત બનાવવામાં અંજીર ખૂબ જ મહત્વનું છે। નંબર 5, 2 અંજીરને વચ્ચેથી અડધા કાપીને 1 ગ્લાસ પાણીમાં આખી રાત પલાળી રાખો। સવારે તેનું પાણી પી જાઓ અને અંજીર પણ ખાઈ જાઓ। આનાથી રક્ત સંચાર સારો થાય છે। મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ। જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂર વિડીયોને લાઇક કરો અને તમારા પરિવારજનો અને મિત્રો સાથે અવશ્ય શેર કરો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો। અને મિત્રો, સ્વાસ્થ્ય સંબંધી વિડીયો જોવા માટે ગુજરાતી આયુર્વેદ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સબસ્ક્રાઇબ કરવા માટે નીચેનું લાલ બટન દબાવો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુની ઘંટી પણ દબાવો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં વિડીયો જોઈ શકો।